Hello everyone, I am UrviJoshi and today we are going to discuss about summary of the poem Stopping by Woods on a Snowy Evening by Robert Frost in Gujarati. This content belongs to General English paper SEM 3 for BA, BCom or BSc. In this video we cover a topic like about the poet, about poem, real text of the poem. At last we sum up this video with the summary notes of this poem. So I hope you will like this video. Without any further delay, let's move on. First of all, about the poet Robert Lee Frost. His life journey is about 1874 to 1963. Originally he was an American poet, but his work was published in England before it was published in America. So we know him as a English or a British poet. તો રોબર્ટ લી ફ્રોસ્ટ જે છે એ અમેરિકન પોએટ છે, પણ એના વર્ક જે છે એ પહેલે ઇંગ્લેન્ડમાં પબ્લિશ થતા અને ત્યારબાદ અમેરિકામાં પબ્લિશ થતા. એટલે આપણે હંમેશા તેને બ્રિટિશ રાઇટર તરીકે અથવા બ્રિટિશ પોએટ તરીકે ઓળખીએ છીએ. નોટેબલ પોએમ્સ છે એમની આફ્ટર એપલ પિકિંગ, ધ રોડ નોટ બી ટેકન, મેન્ડિંગ વોલ, હોમ બરિયલ. અને એના નોટેબલ અવોર્ડ્સ છે હી રિસીવ્ડ 4 પુલિત્ઝર પ્રાઇઝેસ ફોર પોએટ્રી, એને 4 પુલિત્ઝર પ્રાઇઝ મળેલા એના પોએટ્રી માટે. હી ઓલ્સો ગેટ અ કોંગ્રેશનલ ગોલ્ડ મેડલ ઇન 1960 ફોર હિઝ પોએટિક વર્ક એન્ડ ઇન 1961 હી બીકેમ પોએટ લોરિએટ ઓફ વેરમન્ટ. વેરમન્ટ જે છે એ જગ્યાનું નામ છે. ઓકે, સો ઇટ ઇઝ અ નેમ ઓફ પ્લેસ જ્યાંથી આ બિલોંગ કરે છે. આપણને કમ્પલસરી ઇંગ્લિશના પેપરમાં ક્યારેય પણ પોએટ વિશે વધારે પૂછવામાં નથી આવતું એમસીક્યુઝમાં. જે બુકની પાછળ એમસીક્યુ આપેલા હોય છે એ જ આપણે વાંચવાના હોય છે અને એમાંથી જ પેપર નીકળે છે. પણ જે આપણે પોએટની માહિતી હોય છે કે ઓથરની માહિતી હોય છે એ તમે તમારી શોર્ટ નોટ્સમાં ને લોંગ ક્વેશ્ચન્સની અંદર યુઝ કરી શકો. જો તમે બીએ વિથ ઇંગ્લિશ લિટરેચરવાળા છો કે જેનો ઇંગ્લિશ લિટરેચર એક સબ્જેક્ટ છે, તો એ લોકોએ આવું બધું યાદ રાખવું જરૂરી છે, કેમ કે આ અહીં નહીં તો તમને મેઇન પેપરમાં એ કામ લાગશે. નાઉ અબાઉટ ધ પોએમ. સો ઇટ ઇઝ અ સિમ્પલ પોએમ વિચ બિગિન્સ ઓન અ સ્નોવી ઇવનિંગ ઓફ અ વિન્ટર સિઝન. એક સિમ્પલ, આરામથી સમજાઈ જાય એવી કવિતા છે જેનો બેકગ્રાઉન્ડ છે શિયાળાની સાંજ, અને એ પણ આખી બરફથી ઢંકાયેલી છે. So the poet has just completed his work and got a single round near his house. એણે પોતાની કવિતા કમ્પ્લીટ કરી હોય છે અને ત્યાર પછી એ ફરવા માટે બહાર નીકળે છે. So when he passed through the trees of woods, suddenly he stopped and amazed to see the beauty of nature and woods. તો એ પોતાના ઘોડાને લઈને બહાર ફરવા માટે નીકળે છે અને ત્યાં એ આખી બરફથી ઢંકાયેલી જગ્યા જુએ છે અને એક ફાર્મ હાઉસ હોય છે. એ ફાર્મ હાઉસમાં જે ઝાડ છે એનું વૃક્ષ જોઈને એને નવાઈ લાગે છે અને તેને એ જોવા ઊભો રહી જાય છે. એટ લાસ્ટ હી મૂવડ ઓન ધો હી ડીડન્ટ વોન્ટ. એટ લાસ્ટ એવું થાય છે કે એને જવું પડે છે, જો કે જવા ઈચ્છતો નથી પોતાના ઘરે. સો હી કન્ટિન્યુડ હિઝ જર્ની વિથ ઓપ્ટિમિસ્ટિક થોટ્સ. અને એ ઓપ્ટિમિસ્ટિક થોટ્સ સાથે પોતાની ન્યૂ જર્ની જે છે એ પાછી બિગિન કરે છે, મતલબ પોતાની જર્નીને કન્ટિન્યુ કરે છે. નાઉ ધ ઓરિજિનલ ટેક્સ્ટ. હુઝ વુડ્સ ધીસ આર આઈ થિંક આઈ નો. આ જે વુડ્સ છે, વુડ્સ એટલે લાકડું, એ કોનું છે? મને એવું લાગે છે કે હું આને ઓળખું છું. હિઝ હાઉસ ઇઝ ઇન અ વિલેજ. તો જો કે એનું ઘર પોતાનું છે, મતલબ કે જે પોએટ છે એનું ઘર જે છે એ વિલેજમાં હોય છે. હી વિલ નોટ સી મી સ્ટોપિંગ હિયર. અને જે એનો ફાર્મ હાઉસનો જે ઓનર છે એણે પણ મને અહીં ઊભો રહેલો જોયો નથી. સો ટુ વોચ હિઝ વુડ્સ ફિલ અપ વિથ સ્નો. તો ચાલો હું પોતાની જાતને સ્નો સાથે ફીલ કરી લઉં, મતલબ કે આ જે નેચરની બ્યુટી છે એની સાથે હું સમય ગુજારી લઉં અને આનું જે વુડ છે એની ખૂબસૂરતી છે એને હું જોઈ લઉં. ફરીથી, હુઝ વુડ્સ ધીસ આર આઈ થિંક આઈ નો. આ કોનું લાકડું છે? મને એવું લાગે છે કે હું આને ઓળખું છું, હું ફેમિલિયર છું. હિઝ હાઉસ ઇઝ ઇન અ વિલેજ. તો એનું પોતાનું પણ ઘર ત્યાં હશે વિલેજમાં અને ફાર્મ હાઉસનો ઓનર છે એ પણ ત્યાં હાજર નહીં હોય. સો હી વિલ નોટ સી મી સ્ટોપિંગ હિયર. તો એણે મને અહીં ઊભો રહેલો જોયો નહીં હોય. સો ટુ વોચ હિઝ વુડ્સ એન્ડ ફિલ અપ વિથ સ્નો. તો ચાલો હું આ લાકડાને જોઈ લઉં અને પોતાને આ સ્નોથી ભરી લઉં.
એટલે સારી એવી મેમરીઝ હું સાથે લઈ જાઉં. માય લિટલ હોર્સ મસ્ટ થિંક ઇટ ક્વીર ટુ સ્ટોપ વિધાઉટ અ farm house near. Between the woods and frozen lake, the darkest evening of the year, he gives his harness bells a shake to ask if there is some mistake. મીનિંગ જોઈ લઈએ. માય લિટલ હોર્સ મસ્ટ થિંક ઇટ ક્વીર. ક્વીર એટલે કે અનરિઝનેબલ. મારો જે હોર્સ છે એને એવું થતું હશે કે આ વસ્તુ થોડીક અનરિઝનેબલ છે. શા માટે અનરિઝનેબલ છે? ટુ સ્ટોપ વિધાઉટ અ ફાર્મ હાઉસ નિયર બિટવીન ધ વુડ્સ એન્ડ ફ્રોઝન લેક. આ જે ફાર્મ હાઉસ છે ક્યાં આવેલું છે? એટલે વુડ અને ફ્રોઝન લેક, કારણ કે બરફ પડેલી છે અને બરફના કારણે જે લેક એટલે કે તળાવ છે એ આખું ફ્રોઝન થઈ ગયું છે, એનું આખું બરફ થઈ ગયું છે, જામી ગયું છે. તે એક જામેલા તળાવ અને આની વચ્ચે, ફાર્મ હાઉસની વચ્ચે આ વુડ છે અને આવી જગ્યાએ ઊભું રહેવું એ ખરેખર અનરિઝનેબલ છે. શા માટે? કેમ કે ઓનર ત્યાં નથી. એન્ડ ધ ડાર્કેસ્ટ ઇવનિંગ ઓફ ધ યર. ડાર્કેસ્ટ ઇવનિંગ ઓફ ધ યર એટલે કે સૌથી અંધારી સાંજ આખા વર્ષ દરમિયાનની રહી. આ ડાર્કેસ્ટ જે વર્ડ છે એ બેને લિટરલ મિનિંગ આપે છે. એક તો અંધારી રાત, અને એ અંધારી રાત સિમ્બોલ છે કે પોએટ જે છે એ પોતાની પર્સનલ લાઈફમાં કોઈક ટફ ટાઈમથી ગુજરી રહ્યું છે, એક ખરાબ સમયથી ગુજરી રહ્યો છે. હી ગિવ્સ હિઝ હાર્નેસ બેલ્સ અ શેક. એ પોતાની બેલ્સ વગાડશે ટુ આસ્ક ઇફ ધેર ઇઝ સમ મિસ્ટેક. જો કંઈ ભૂલ થતી હશે, થોડું વધારે સમય હું ઊભો રહી જઈશ તો મારો ઘોડો જે છે એ બેલ વગાડશે અને મને સમજાઈ જશે કે હવે આપણે જવું પડશે. ધ ઓનલી અધર સાઉન્ડ્સ ધ સ્વીપ ઓફ ઇઝી વિન્ડ એન્ડ ડાઉની ફ્લેક. અને બીજા જે બે અવાજ મને સંભળાય છે એમાંથી એક છે કે સ્નો જે આવે છે એનો અવાજ, અને બીજું છે ઇઝી વિન્ડ, જે બર્ફીલી તુફાની હવાઓ છે એનો અવાજ. એટલે કે આ બે અવાજ એ સાંભળે છે, અને ત્રીજો અવાજ ઘોડાની બેલનો. ધ વુડ્સ આર લવલી ડાર્ક એન્ડ ડીપ. કારણ કે ઘોડો છે એ પોતાનો બેલ વગાડે છે એટલે એને સમજાઈ જાય છે કે હવે મારે ઘરે જવાનો સમય આવી ગયો છે. તો મારા પાસે બે જ ઓપ્શન છે કે ઘોડો બોલી નથી શકતો, કે કાં તો હું અહીં ઊભો રહું અને કાં મારી જર્ની જે છે એને હું કન્ટિન્યુ કરું. શું એ આપણને મિનિંગ આપે છે કે જુઓ, જ્યારે પણ તમારો ખરાબ સમય ચાલી રહ્યો હશે ત્યારે તમારી પાસે બે જ ઓપ્શન હશે. કાં તો તમે ત્યાં જ બેસી અને તમારો દુખડાવો, અને સેકન્ડ તમે હિંમત કરી અને આગળ વધો. તો આનું પણ એવું જ છે. હવે જ્યારે ખરાબ સમયમાંથી જતા હોય ને ત્યારે કોઈક એવું મોમેન્ટ હોય કે જે તમને બહુ પસંદ હોય. તો અત્યારે જે આપણો પોએટ છે એ પણ એવા જ મોમેન્ટમાંથી ગુજરી રહ્યો છે, કારણ કે ઇવનિંગ બહુ ડાર્ક હતી, બહુ ટફ હતી. અત્યારે જ્યારે બહાર નીકળ્યો છે ત્યારે નેચરલ બ્યુટી જે છે એને પોતાના તરફ રોકવા માટે મજબૂર કરે છે. એટલે એનું મન તો એવું કહે છે કે હું અહીં જ ઊભો રહું, કેમ કે ઘરે જવાનો કોઈ મતલબ નથી. પણ ઘરે જવું જરૂરી છે. એનો હોર્સ જે છે બેલ વગાડીને એને કહે છે અને સમજાવે છે કે ગમે એટલો ખરાબ સમય હશે પણ આપણે આપણી જર્ની તો ઓલવેઝ કન્ટિન્યુ રાખવી પડશે. સો ધ ઓનલી અધર સાઉન્ડ્સ ધ સ્વીપ ઓફ ઇઝી વિન્ડ એન્ડ ડાઉની ફ્લેક. માત્ર 3 જ અવાજ એને સંભળાય છે. એક હોર્સ જે છે એનો બેલ, એક સ્નોનો અવાજ, અને થર્ડ જે ઇઝી વિન્ડ આવે છે એનો અવાજ. ધ વુડ્સ આર લવલી ડાર્ક એન્ડ ડીપ. વુડ્સ છે એ ખરેખર બહુ સુંદર છે, ડાર્ક છે અને ડીપ છે. બટ આઈ હેવ પ્રોમિસીસ ટુ કીપ. મેં મારી જાતને પ્રોમિસ કર્યું છે કે હું મારી લાઈફની જર્નીમાં ઊભો નહીં રહું. એન્ડ માઇલ્સ ટુ ગો બિફોર આઈ સ્લીપ. અને જો હું સૂઈ જાઉં એનાથી પહેલાં મારે હજી ઘણું અંતર છે એ કાપવાનું છે. બિફોર આઈ સ્લીપનો મતલબ થાય છે બિફોર ડેથ, એટલે મૃત્યુથી પહેલે હજી મારે મારી લાઈફમાં ઘણું બધું કરવાનું છે. એન્ડ માઇલ્સ ટુ ગો બિફોર આઈ સ્લીપ. તો બસ આ પોએમનું આવી રીતે છે. શરૂઆત થાય છે ત્યારે એવું બતાવે છે કે એક સારો મોમેન્ટ છે જેને રોકી રાખવાની કોશિશ કરે છે, પણ જે હોર્સની બેલ છે એને સમજાવે છે કે સારો મોમેન્ટ ગમે એટલો હોય પણ તારી લાઈફની જે જર્ની છે એને કન્ટિન્યુ કરવી પડશે, અને પોતાની લાઈફની જર્નીને એક ઓપ્ટિમિસ્ટિક સ્ટેટ સાથે કન્ટિન્યુ કરે છે. તો આ છે પોએમ. હવે સમરી નોટ્સ અને એનાલિસિસ જોઈ લઈએ. સો ધીસ પોએમ હેઝ બીન રિટન બાય રોબર્ટ ફ્રોસ્ટ, who is a well-known poet of England and American literature. In his work or poem, he mingled a realistic approach of life with a simple and lucid language. રિયાલિસ્ટિક અપ્રોચ આપણા સામે એણે પ્રેઝન્ટ કર્યું છે કે જ્યારે આપણે ટફ સમયમાંથી ગુજરી રહ્યા હોઈએ ત્યારે એક મોમેન્ટ હશે જે તમને પકડી રાખશે, અને તમે પણ એ મોમેન્ટને પકડવા ઈચ્છતા હશો, પણ જો તમે ત્યાં ઊભા રહી જશો તો સમય તમારા હાથમાંથી છૂટી જશે. This poem was written and published in 1922. As he lived in a Belmont city,
વી નોન હિમ એઝ અ પોએટ ઓફ વોલવન્ટ, કેમ કે વોલવન્ટ સિટીમાં રહે છે તો એને ત્યાંના કવિ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ઓરિજિનલી ધીસ પોએમ વોઝ પબ્લિશ્ડ ઇન હિઝ પોએમ કલેક્શન નેમ ન્યૂ હેમ્સપાયર. આ તમને MCQમાં આવી શકે એવું છે અને એની રિટર્ન અને પબ્લિશ ડેટ યાદ રાખશું 1922. ધીસ પોએમ ઇઝ અ સિમ્પલ, ઇટ્સ મૂડ ઇઝ ઓપ્ટિમિસ્ટિક, કેમ કે એક હકારાત્મક વિચાર સાથે આગળ વધે છે. પોએટ યુઝિસ લિટરરી ડિવાઇસીસ લાઇક ઇમેજરી, કેમ કે આપણી સામે એક આખી ઇમેજ ઊભી કરે છે એ કે આવું કંઈક હશે, બરફથી ઢંકાયેલું હિમ આચ્છાદિત જગ્યા હશે, એની વચ્ચે એક ફાર્મ હાઉસ હશે, ફાર્મ હાઉસની એક સાઈડ આખો લેક હશે જે બરફવાળું થઈ ગયું હશે. તો એ બધી વસ્તુ છે એ આપણા સામે એક ઇમેજ ઊભી કરે છે. એલિટ્રેશન એણે યુઝ કરેલા છે લાઈક મિસ્ટેક, શેક, ફ્લેક એન્ડ શેક, સ્વીપ એન્ડ ડીપ, એ બધા એલિટ્રેશન છે, મતલબ કે રાઇમિંગ સીમ છે કે જેના અંત જે હોય એ મળે છે, જેમ કે શેક, મિસ્ટેક, ઓકે, સ્વીપ, ડીપ, કીપ, સ્લીપ, તે બધા એલિટ્રેશન છે. એન્ડ પ્રોપર રાઇમ્સ ટુ મેક ઇટ મોર બ્યુટિફુલ એન્ડ રાઇમ સ્કીમ ઓફ ધ પોયમ ઇઝ AABA, BBCB, CCDC and DDDD. It is a 3 stanza poem and written in iambic tetrameter. આ તમને આવી શકે. In the first stanza, the speaker or poet, આપણું સ્પીકર જે છે એ પોએટ જ છે પોતે, gives us a background information about this poem. It is a snowy evening of a winter season. શિયાળાની બરફથી ઢંકાયેલી સાંજ હશે. This evening's beautiful after a deep darkness night. એક બહુ જ અંધારી રાત પછી એક સરસ મજાની સાંજ છે. જનરલી આપણે એમ કહીએ કે રાત ગમે એટલી અંધારાવાળી હોય પણ સવાર તો થાય જ છે, પણ અહીં સાંજની વાત કરેલી છે. વેન ધ પોએટ, શા માટે સાંજની વાત કરેલી છે? કેમ કે ઇંગ્લેન્ડ જેવી સિટી કે અમેરિકાની જ્યાં સિટી હોય ત્યાં કને ખરેખર સૂર્ય જે છે એટલું ઇઝીલી દેખાતું નથી હોતું, એટલે એમને જ્યારે સૂરજ પણ દેખાય તો એના માટે એક સેલિબ્રેશન બની જાય છે. એટલે અહીં સાંજની ખૂબસૂરતીની વાત કરેલી છે. જેમાં આપણે અહીં સૂરજની ખૂબસૂરતી, જે સૂર્યોદયની ખૂબસૂરતી હોય એ આપણને અચૂક મળે છે, સર્ટેન છે, એવી રીતે એમને ત્યાં સાંજ સર્ટેન છે. વેન ધ પોએટ ટુક અ રાઇડ ઓન હિઝ હોર્સ, પોતાના ઘોડા પર એ જ્યારે રાઇડ કરવા નીકળે છે, હી સડનલી સ્ટોપ ટુ સી અ વુડ, એ સડનલી ઊભો રહી જાય છે ઝાડને જોવા માટે કરીને. ધો ઇટ વોઝ અ ફિલ્ડ એન્ડ ફાર્મર વોઝ નોટ પ્રેઝન્ટ ઓન હિઝ ફિલ્ડ, કારણ કે એક ફાર્મ હાઉસ છે અને એનો જે ઓનર હોય એ ત્યાં હાજર નથી. સો હી વોચડ ઓર સી અ બ્યુટી ઓફ વુડ, અને વુડ ઇઝ ફુલી કવર્ડ બાય સ્નો, એક વુડને જોઈએ છે, ઝાડને જોઈએ છે, અને આખું જે ઝાડ છે એ સ્નોથી કવર થયેલું છે. While in the next stanza, his horse thought that the poem has taken so much time. એટલે ઘોડો વિચારે છે કે હજી આપણો રાઇડર પાછો આવ્યો નથી. સો ધ ઇવનિંગ ઇઝ ગોઈંગ ટુ પાસ બાય અ ટાઈમ, ઇવનિંગ તો સમય છે એ તો પસાર થઈ જ રહ્યો છે. સો હી બેલ્સ હિઝ રિંગ, બટ poet was mesmerized by the beauty of nature, so he couldn't notice the time, but he listened only 3 things. એ 3 વસ્તુ જે છે એનો અવાજ સાંભળી લે છે, વિન્ડ, બેલ્સ એન્ડ સ્નો, અને એને સમજાઈ જાય છે કે ચલો હવે પાછો જવાનું સમય આવી ગયું છે. They were stopped by between frozen lake and farm house અને frozen lakeની વચ્ચેનો જે ઝાડ છે એને આ જોવા માટે ઊભેલા હોય છે. So last night was very tough and restless, so this new fresh air gave a fresh breath to Robert. કારણ કે આગલી રાત જે છે એ બહુ ખરાબ હતી એના માટે, તો બહારની જે ખુલ્લી હવા જે છે એનાથી પોતાની જાતને ભરી લે છે અને એને ખરેખર સારો એવો અનુભવ આપે છે. એટ લાસ્ટ હી બીકેમ રેડી ટુ ડિપાર્ટ એટલે વિદાય લેવી. એટ લાસ્ટ એ પોતાની જાતને સમજાવે છે કે ચલો ધ શો મસ્ટ ગો ઓન, આપણે જવું પડશે. એઝ હી સેડ ધેટ, એ પોતાની કવિતામાં કહે છે, ધ વુડ્સ આર ડાર્ક એન્ડ ડીપ, ઓકે, વુડ્સ આર લવલી, ડાર્ક એન્ડ ડીપ, બટ આઈ હેવ પ્રોમિસીસ ટુ કીપ. વુડ્સ જે છે એ બહુ સુંદર છે, બટ મેં મારી જાતને પ્રોમિસ કર્યું છે કે હું મારી જર્ની સ્ટાર્ટ રાખીશ, કન્ટિન્યુ રાખીશ. વિચ મીન્સ પાસ્ટ વોઝ વેરી ટફ, અનપ્લીઝન્ટ એન્ડ હાર્ડ ટુ એક્સેપ્ટ, બટ વી કેન નેવર સ્ટોપ એન્ડ ટાઈડ ધ ટાઈમ. પણ આપણે ક્યારેય પણ સમયને બાંધીને નથી રાખી શકતા, ઊભું નથી રાખી શકતા. એઝ વી સે ધ શો મસ્ટ ગો ઓન, એટલે જ આપણે કહીએ છીએ કે શો મસ્ટ ગો ઓન, લાઈફ જે છે એ કન્ટિન્યુ જ રહે છે, એ કોઈ માટે નથી રોકતી. સો જસ્ટ લાઇક ધેટ પોએટ બિગિન્સ ઓર કીપ્સ હિઝ જર્ની અગેન, because the journey is so long and life never allows
યુ ટુ બી ટાયર્ડ. કારણ કે હજી જર્ની છે એ ઘણી લાંબી છે, કેમ કે એને શું કહ્યું હતું કે હું સૂઈ જાઉં અથવા હું મૃત્યુ પામું ત્યાં સુધી મારે હજી ઘણું ચાલવાનું છે. તો જર્ની હજી ઘણી લાંબી છે અને પોતાની જાતને આપણે થાકવાનું ક્યારે પણ લાઈફ જે છે એ મોકો આપતી નથી. આપણને ક્યારે એવું નથી કહેતી કે તમે થાકીને બેસી રહો. તો બસ આ જ છે આપણી પોએમ. આઈ હોપ યુ લાઈક ધીસ વિડીયો. અને અહીં આપણો સેમ 3નો સિલેબસ જે છે એ કમ્પ્લીટ થાય છે. સો આઈ હોપ યુ લાઈક ધીસ વિડીયો. If you like it, then give it a big thumbs up. At last, may God bless you to all. And yeah, don't forget to download the PDF notes. The link will be shared into the description box below. Bye bye. Take care.